પીએમ આવતીકાલે અમદાવાદની મુલાકાતે છે. એરપોર્ટથી હાંસોલ સુધી રોડ શોની એએમસીએ કરી વ્યવસ્થા. ત્રીજ સ્ટેજ બનાવીને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું છે. 12 રાજ્યોના સાંસ્કૃતિક વારસાની ઝાંખી જોવા મળશે. ગુજરાતભરમાં 18 જેટલા પ્રચલિત ગ્રુપ આવીને પરફોર્મ કરશે. 15,000 જેટલા લોકો સ્વાગતમાં જોડાશે. મોરિશિયસના પીએમ ગાંધીનગરમાં રાત્રિ રોકાણ કરવાના છે. પ્રાઇમ મિનિસ્ટર 19 તારીખે અમદાવાદ આવી રહ્યા છે. કયા પ્રકારની તૈયારી છે તે જાણીશું. આપણી સાથે છે ડેપ્યુટી કમિશનર ખરસાણ સાહેબ. કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે જ્યારે પ્રાઇમ મિનિસ્ટર મોરિશિયસ આપણા ત્યાં આવી રહ્યા છે? મોરિશિયસના પ્રાઇમ મિનિસ્ટર 19 તારીખના રોજ આવી રહ્યા છે. એના અનુસંધાને ખાસ કરીને અમદાવાદ એરપોર્ટથી હાંસોલ બ્રિજ સુધી અમદાવાદની જે લિમિટ છે ત્યાં સુધી રોડ શો રાખવામાં આવેલો છે. અને આ રોડ શોની અંદર અમદાવાદના શહેરીજનો પ્રાઇમ મિનિસ્ટર મોરિશિયસનું સ્વાગત પણ કરશે. સ્વાગત માટે જોઈએ તો કેટલા લોકો ભેગા થશે, કયા પ્રકારની વ્યવસ્થા, કોર્પોરેટરો દ્વારા કયા પ્રકારનું આયોજન કરાશે અને કોર્પોરેશન દ્વારા શું યોગદાન અપાશે? કોર્પોરેશન દ્વારા કોર્પોરેટર અને એએમસી દ્વારા પણ તેની તૈયારીઓ થઈ રહી છે. કલેક્ટર કચેરી મારફતે પણ તેની તૈયારીઓ થઈ રહી છે. અને આમ 19 તારીખે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું. કેટલા લોકો અંદાજે એકઠા થશે? અંદાજે 15,000 લોકોને રોડ શોની અંદર એકઠા થવાની સંભાવના કાઉન્સિલરો તરફથી કરી રહેવામાં આવેલ છે. જે રોડ શોનો રૂટ છે ત્યાં કયા પ્રકારની વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરાઈ છે અને અત્યારે હાલમાં કયા પ્રકારનું સુપરવિઝન? કોર્પોરેશન દ્વારા રોડ શોની અંદર ખાસ કરીને જે ઇન્ફોર્મેશન ડિપાર્ટમેન્ટ મારફતે આવેલા હોર્ડિંગ છે, સ્ટેજ પરફોર્મન્સ છે, સ્ટેજ પરફોર્મન્સ ઉપર ગુજરાતના ટ્રૂપ્સ પણ હશે અને ભારતના પણ રાજ્યોના અલગ અલગ રાજ્યોના ટ્રૂપ્સ એમનું પરફોર્મન્સ કરશે. ટૂંકમાં કહીએ તો મોરિશિયસના પ્રાઇમ મિનિસ્ટર આવતા હોય ત્યારે સ્વાભાવિક વાત છે કે તેમના સ્વાગત માટે કોઈ પણ પ્રકારની કચાશ ન રહી જાય અને એટલા માટે જ કોર્પોરેશનના તમામ વિભાગ ખડે પગે કામગીરી કરી રહ્યા છે અને આગતા સ્વાગતામાં કોઈ કચાશ ન રહી જાય તેની બારીકાઈથી કાળજી રખાઈ રહી છે. કેમેરામેન હિરેન ખલાસ સાથે જિજ્ઞેશ પટેલ, TV9 અમદાવાદ.